છેલ્લો આપણે જે શ્લોક જોયો ને એમાં તમને યાદી રહી એટલા માટે કહું કે એમાં આ શબ્દો આવ્યા હતા તે ઓલો સરપ કર્યો હોય આ લખી ગયો હોય જે તો એ દિવ્ય જે ઓલી ઔષધિ છે એના વિના બ્રહ્મ જ્ઞાન રૂપ દિવ્ય ઔષધિ બ્રહ્મ જ્ઞાન ને જ દિવ્ય ઔષધિ કીધી જ્ઞાન જ એ ઝેર ને ઉતારે અજ્ઞાન રૂપી ઝેર છે એને જ્ઞાન રૂપી દિવ્ય ઔષધિથી જ દૂર થાય એ મંત્રો બંત્રો અને કઈ વિધિઓ કરવાથી એ દૂર ન થાય એમ કીધું કે અજ્ઞાન રૂપ સર્પે ડસેલા અને બ્રહ્મ જ્ઞાન રૂપ દિવ્ય ઔષધિ વિના વિચાર રહિત વેડો વડે અને શાસ્ત્રો વડે શું ફળ થવાનું એ વેદ શાસ્ત્રો બાસ્ત્રનો અહીંયા એ રીતે કે એ અંતે ભલે એક અમુક હદ સુધી એનું માહિતી છે ઉપયોગી થાય પણ એ એનાથી કંઈ આપણું ઝેર ન ઉતરે અજ્ઞાન દૂર ન થાય આત્મા પરમાત્માની અભેદનો એકતાનો અનુભવ ન થાય નથી આગળ જોઈએ ન ગચ્છતિ વિના પાનમ વ્યાધિર ઔષધ શબ્દતઃ વિના અપરોક્ષ અનુભવ બ્રહ્મ શબ્દેર ન મુચ્યતે જેમ ઓસડ પીધા વિના ઓસડના નામથી રોગ નથી દોડતો ઓસડનું નામ લીધા કરીએ તો કઈ રોગ ને ઓસડ પીવું પડે દવા કરવી પડે દવા કર્યા કરીએ તો હાજા ના થાય પાણી કરીએ તો કઈ તરર નથી પડે પાણી પીવું પડે એટલે અહીંયા એ કહે કે એમ ઓસડનું નામ લેવાથી કઈ હાજા ના થાય આપણે બરાબર તેમ બ્રહ્મના અપરોક્ષ જ્ઞાન વિના હું બ્રહ્મ છું આવા અપરોક્ષ જ્ઞાન વિના બ્રહ્મના શબ્દો વડે મનુષ્ય મોક્ષ પામતો નથી બ્રહ્મ શબ્દ જ છે ખાલી એ કોઈ બ્રહ્મ શબ્દ બોલા કરવાથી કઈ જ્ઞાન ન પામે પણ હું એ બ્રહ્મ જે વર્ણન કરીએ વાતું કરીએ એ બ્રહ્મ હું જ છું અહમ બ્રહ્માસ્મિ એ ઉદ્ગાર અનુભૂતિના છે અહમ બ્રહ્માસ્મિ મહાવાક્ય છે એ બ્રહ્મનાથ યજુર્વેદનું છે અહમ બ્રહ્માસ્મિ યજુર્વેદનું મહાવાક્ય ઋગ્વેદનું છે પ્રજ્ઞાનમ બ્રહ્મ પૂર્વના ગોવર્ધન પીઠનો ઋગ્વેદ એનું મહાવાક્ય પ્રજ્ઞાનમ પ્રજ્ઞાન એટલે જ્ઞાન રૂપ ચૈતન્ય રૂપ છું એવું અહીંયા હું બ્રહ્મરૂપ છું પછી ઉત્તરમાં અયમ આત્મા બ્રહ્મ એ આત્મા છે એ જ બ્રહ્મ છે તો મૂળ તો ત્રણેયનો અર્થ એક જ થાય અને પછી શારદા પીઠનું મહાવાક્ય સામવેદનું તત્વમસી એ બોધ વાક્ય આ બાકી ત્રણેય એ અનુભૂતિના શબ્દો છે બોધ થયા પછી તો એ શબ્દો તો શબ્દો છે પણ આવી અનુભૂતિ થાય એમ વ્યક્ત કરવા એ શબ્દ તો કંઈક વ્યક્ત કરવા શબ્દોનો આધાર લેવો પડે તો અપરોક્ષ જ્ઞાન આને કીધું પરોક્ષ જ્ઞાન શાસ્ત્રથી થાય આ વાતું કરવાથી બધું પરોક્ષ જ્ઞાન થાય પણ અનુભૂતિ એ બ્રહ્મરૂપ હું પોતે જ છું એવી અનુભૂતિને જ અપરોક્ષ જ્ઞાન કયું વિજ્ઞાન કયો અપરોક્ષ અનુભૂતિ કયો તો એને અહીંયા કીધું કે એ અપરોક્ષ અનુભૂતિ વિના એ બ્રહ્મના શબ્દો વડે મોક્ષ ન પામાય જેમ દવા કરવાથી હાજર ન થવાય અકૃત્વા દ્રશ્ય વિલયમ જ્ઞાત્વા તત્વમ આત્મનઃ બાહ્ય શબ્દે હિ કુતો મુક્તિ માત્ર ફલેર નૃણામ દ્રશ્ય ત્રણ કાલમાં નથી આવા દ્રઢ નિશ્ચય વડે દ્રશ્યનો વિલય કર્યા વિના આત્માનું વાસ્તવિક સ્વરૂપ જાણ્યા વિના કથન માત્ર ફલવાળા બહારના શબ્દો વડે મનુષ્યને મુક્તિ ન મળે ખાલી વાતો કરવાથી કઈ મુક્તિ ન મળે ત્રણેય કાલમાં નથી એવું દ્રશ્ય છે એ ત્રણેય કાલમાં નથી દ્રશ્ય એટલે જગત દ્રશ્ય એ જગત ને દ્રષ્ટા એ આત્મા તો જે એટલે તો વેદાંત કે દ્રશ્ય હોય મિથ્યા હોય તો જે પણ દેખાય દિવ્ય હોય દર્શન કે ગમે હોય તો કંઈક દેખાય નામરૂપ છે દ્રશ્ય એટલે જ કંઈક નામરૂપ હોય દ્રશ્ય હોય નિરાકાર તો દ્રશ્યમાં આવતો નથી નિરાકાર તો દ્રષ્ટા છે એ કઈ નિરાકાર કઈ દ્રશ્ય ન બને જાણવાનો વિષય ન બને એટલે કોઈ ને કોઈ રૂપ હોય કંઈક ને કંઈક રૂપ તો છે ને તો એ રૂપ છે નામ છે તો એ બધાને દ્રશ્ય કહેવાય અને એ દ્રશ્ય ત્રણ કાળમાં નથી એવો નિશ્ચય થવો એવો આપણે બોધ થાય અંદરથી કે ભાઈ દ્રશ્ય હમણાં કીધું ને દ્રશ્ય શૂન્યતા વિજ્ઞાનની દ્રષ્ટા દર્શન દ્રશ્ય રહેતું ને તો એ જે અનુભૂતિ સ્વરૂપની છે એ દ્રશ્ય શૂન્યતા તો એ આપણે ત્યારે ખ્યાલ આવે એવો અનુભવ થતો અંદર ત્યારે પછી આ કઈ જતા ન રહીએ અમારી પણ આપણે ખબર છે અંદર અનુભવ તો એ જ રહીએ
કે હું આ દ્રશ્યાદ્રષ્ટ દર્શન એ મિથ્યા છે. હું કેવું હોય તો બહુમાં બહુ દ્રષ્ટા છું એમ કહેવાય. વ્યવહારિક રીતે કેવું હોય તો હું દ્રષ્ટા છું, આ દ્રશ્ય હું નથી, દ્રશ્ય મિથ્યા છે, દ્રષ્ટા સાચું છે. પણ એ વિજ્ઞાન દ્રશ્ય શૂન્યતા એ કે દ્રશ્યને મિથ્યા છે અને કાઢી નાખો તો કંઈ દ્રષ્ટા રહેતો નથી. દ્રષ્ટા સંજ્ઞા પણ આ સાપેક્ષમાં હતી. એ દ્રષ્ટા જ હકીકતમાં શૂન્ય છે. વિજ્ઞાન એને જ કીધું દ્રશ્ય શૂન્ય. તો અહીંયા કહે કે એ દ્રઢ નિશ્ચય થવો. દ્રઢ નિશ્ચય એક અનુભવ પછી આપણે ધીરે ધીરે અભ્યાસ થતા એ નિશ્ચય થાય. શરૂમાં વળી ક્યારેક શંકા થાય, સામે આવે એટલે વળી થાય કે આ ખોટું છે. મન સંશય કરાવતું હોય, શરૂમાં બોધ થતો હોય તોય વચ્ચે વચ્ચે સંશય થતો હોય ક્યારેક, વળી સંસ્કાર છે ને જૂના. તો દ્રઢ નિશ્ચય પછી ધીરે ધીરે એને જ નિધિધ્યાસનની દ્રઢતા, ધ્યાન કયો નિધિધ્યાસન જાગૃતિ હોય, ધીરે ધીરે દ્રઢ થતું જાય. પછી ઓલા સંશયની નિવૃત્તિ થતી જાય. તો એવું આત્માનું વાસ્તવિક સ્વરૂપ જાણ્યા. બસ આ જ આત્માનું વાસ્તવિક સ્વરૂપ, હું બ્રહ્મ છું એ. તો એવું જાણ્યા વિના કથન માત્ર ફળવાળા બહારના શબ્દોથી ન થાય. શાસ્ત્રો એ પણ શબ્દો જ છે ને, આખરે બધા ગમે એટલા હોય તો શબ્દો જ છે. શબ્દ બ્રહ્મ એટલે તો વેદો નહીં કીધું. કીધું વેદો નથી શું કરે? વેદો કંઈ શબ્દ એના વિશે બોલે એમ કે નથી કે આ છે કે આ છે, આવું નથી એમ કહીએ બસ. એટલું વેદ કહી શકે કે નથી એ તો કહી શકાય, છે એના વિશે ન કહી શકાય. એટલે ન ઇતિ આ જે નામરૂપ છે, દ્રશ્ય છે, એને ન ઇતિ કરતા જાઓ તો અંતે દ્રષ્ટારીએ એ ઇતિ એ છે. આ તો સામે દેખાય બધું નથી. તો વેદ જે નથી એ જ સંસાર છે, નામરૂપ છે, એનું જ વર્ણન કરી શકાય. વર્ણન નામરૂપ નું કર્યું. હા, અને પછી એને કે એને બાદ કરો, એ નામરૂપ છે, એ મિથ્યા છે. તો એ ઇતિ એમ આત્મા માટે નથી કરે એમ કહે. ઉપરનો જે આપણે શ્લોક ને પછી વિશેષ આપણે સમજાવવા માટે ઉદાહરણ આપીને કહીએ. અકૃત્વા શત્રુ સંહારમ અગત્વા અખિલ ભૂમિશ્રમ રાજા હમિતિ શબ્દાન્નો રાજા ભવિતુર મહતી. જેમ પોતાના વિરોધી રાજાઓનો રણમાં વિનાશ કર્યા વિના અને સઘળી પૃથ્વીની લક્ષ્મી એટલે કે દિગ્વિજય કરીને સમ્રાટ ન થાય ત્યાં સુધી પૃથ્વીનો ચક્રવર્તી રાજા હું છું એવી કઈ વાતો કરે કે ચક્રવર્તી નથી થવાતું. બેઠો કહેવા કે હું ચક્રવર્તી છું, આ બધા મારા. એમ ન થાય, તમારે બધાને જીતવા પડે, એને હરાવવા પડે, જીતવા કરે ને આ બધા ઉપર કબજો કરવો, શાસન સ્થાપવું પડે, ત્યારે ચક્રવર્તી રાજા કહેવાય. નહીતર નહીં. એટલે આપણે ચક્રવર્તી થવાનું પણ દુર્દશાની પ્રાપ્તિ થાય. ચક્રવર્તી ન થાય તો દુર્દશા થાય. આવી બેઠો બેઠો શેખ ચલીની જેમ આપણે કયા કરીએ કે હું સમ્રાટ ને હું ચક્રવર્તી. તો તેમ કામાદી શત્રુઓનો વિનાશ કર્યા વિના અને બ્રહ્મ વિદ્યાની પ્રાપ્તિ કર્યા વિના હું બ્રહ્મ છું આવા કથન માત્રથી બ્રહ્મ સ્વરૂપે સ્થિતિ કરી શકાતી નથી. પણ અંતે દુર્દશાની પ્રાપ્તિ થાય, દુર્દશા જ થાય ને. તો સદગુરુના ઉપદેશ વિના એકલા તર્કથી બ્રહ્મનું જ્ઞાન થઈ શકતું નથી એમ કહે છે. આપ્તોક્તિમ ખનનમ તથો પરિશીલાત ઉત્કર્ષણમ સ્વીકૃતિમ નિક્ષેપ સમ્યેક્ષતે નહીં બહિ શબ્દેસ્તુ નિર્ગચ્છતિ તદ્વદ બ્રહ્મવિદો ઉપદેશમ મનન ધ્યાન આદિ લભ્યતે માયા કાર્ય તિરોહિતમ સ્વ અમલમ તત્વમ ન દુર્યુક્તિભિ. એટલે કે પૃથ્વીમાં રહેલું ધન યથાર્થ કેરાના વચનની ખોદવાની ઉપર રહેલા પથ્થર આદિને કાઢી નાખવાથી થાય. એટલે અહીંયા કે પૃથ્વીમાં કંઈક ધન છુપાયેલું હોય તો એ કેનારના વચન છે એ કોદાળી રૂપ છે. અહીંયા ઉદાહરણ કોદાળીને કેનારના વચનને કોદાળી કીધી કે ધન ખોદવું હોય ને બહાર કાઢવું હોય તો કોદાળી રૂપે એ ખોદવું પડે. એ અને પછી પથ્થર આદિ જે ઉપર પડ્યો આવરણ એને હટાવવું પડે કોદાળીથી ખોદીને, અને હાથ વડે તેનું ગ્રહણ કરવું પડે. પછી હાથમાં આવે ત્યારે આપણું કહેવાય ધન. કે એમ ગ્રહણ કરવાની સારી રીતે અપેક્ષા રાખે, એટલે કે એવું હોય તો જ થાય.
કંઈક દટાયેલું ઘઉં તો ત્રિકમ કોદાળી, કોદાળી શબ્દ વાપર્યો કે ભાઈ કોદાળી આદિ વડે ખોદવું પડે. એ ખોદીને પછી એ આવરણ ઉપર ઢકાયેલા પથરા માટી હોય કાઢવું પડે અને પછી એને આપણે મેળવીએ, હાથથી એને ગ્રહણ કરીએ. એવી રીતે એ કરવું પડે. અપેક્ષા એટલે એમ કરવું પડે, એમને દટાયેલું એ ના આવે. હે ધન તું મને પ્રાપ્ત થઈ જાય એવા બેઠા બેઠા કીધા કરીએ તો કઈ દટાયેલો એ બહાર આવે ને કે લ્યો મહારાજ હું આવ્યો. એમ બહારના શબ્દો વડે કઈ તન બહાર નથી આવતું ધન, અને એમ પ્રાપ્ત નથી થતું. તેમ અવિદ્યાને તેના કાર્યોથી ઢંકાયેલું અને પવિત્ર પોતાનું વાસ્તવિક સ્વરૂપ બ્રહ્મવેતાના ઉપદેશ વડે અને પછી એકાંતમાં તેના મનન વડે અને બ્રહ્મના નિરંતર ધ્યાન આદિ વડે પ્રાપ્ત થાય. આ અભ્યાસ બતાવ્યો. ઉદાહરણ તો ધનનું ને કોદાળીનું ને બધું આપ્યું, પણ પછી કે તો આ રીતે જે અવિદ્યા અને તેના કાર્યોથી ઢંકાયેલું એ આવરણ આપણા જ્ઞાનમાં શું છે તો કે અવિદ્યા અજ્ઞાન એ જ આવરણ છે, અને એનું કાર્ય એટલે અવિદ્યાનું કાર્ય આ સંસાર બધો નામરૂપ જગત છે બધું એનું કાર્ય છે. અવિદ્યાથી જ ઉત્પન્ન થયું એટલે એ કારણ અવિદ્યા, એને લીધે સંસાર ઉભો થયો, નામરૂપ જગત આખું. તો એ અવિદ્યા અને તેના કાર્યોથી ઢંકાયેલું અને પવિત્ર પોતાનું વાસ્તવિક સ્વરૂપ છે જે એ આપણું વાસ્તવિક સ્વરૂપ ઢંકાયેલું છે. આવરણ અવિદ્યા અજ્ઞાન રૂપે આવરણ, એને જ કીધું મન આપણા જે વિક્ષેપ 3 દોષ કીધા, મલ વિક્ષેપ આવરણ, તો આવરણ એ આ છે, અજ્ઞાન એ આવરણ. આપણે હજી જ્ઞાન નથી કે વાસ્તવિક હું કોણ છું, ત્યાં સુધી એવું અનુભૂતિ નથી થઈ એટલે એ જ આવરણ. ન જાણવું એ જ આવરણ. કોઈ આવરણ કઈ અજ્ઞાન કોઈ વસ્તુ નથી, આપણે નથી જાણતા, બસ જાણવાનો અભાવ. તો જાણવાનું મળે તો આવરણ દૂર થઈ જાય, પ્રકાશ આવે તો અંધારું દૂર થઈ જાય. એમ જ્ઞાન શબ્દોથી તો એ આપણું જે માનેલું ખોટું ભ્રાંતિ હતી દૂર થઈ જાય. એટલે અહીંયા કહે કે એ પવિત્ર પોતાનું વાસ્તવિક સ્વરૂપ બ્રહ્મવેતાના ઉપદેશ વડે. અહીંયા બ્રહ્મવેતા ગુરુને જ બ્રહ્મવેતા એટલે કે જેને પોતાનું સ્વરૂપને જાણ્યું એ જ બ્રહ્મવેતા. તો પોતે પોતાના વાસ્તવિક સ્વરૂપને જેને જાણ્યું એને જ આપણે ગુરુ કહીએ. ગુરુ તો આપણે સ્વરૂપથી બધા ગુરુ છે, કોઈ આપણે લઘુ નથી. પણ જેને પોતાને જાણી લીધા એને આપણે ગુરુ કીધા, અને હજી પોતાને નથી જાણ્યા એટલો જ ભેદ. ગુરુમાન શિષ્યમાં કોઈ ભેદ નથી, સ્વરૂપથી કોઈ ભેદ નથી. શિષ્યને ખબર નથી હું કોણ છું, ગુરુને ખબર પડી ગઈ હું કોણ છું, બસ એટલા જ ફેર છે. છે તો જાજો, પણ આમ કઈ લાંબો નથી, આમ કઈ બહુ એટલે એને ગુરુ શબ્દ આપણે હજી ભેટકડી થી દૂર થયા જ નથી ને, ભેટકડીમાં જ રહીએ છીએ. આપણે લાગે કે હું તો ક્યાં રહી ગયો, એ ભેટકડીમાં બજારોમાં આટા મારીએ, કઈ બહુ છેટા નથી ગયા, કિલોમીટર ચડાઈ જાય જાજા, પણ ભેટકડી થી બહાર હશે આપણે હજી ખબર નથી. એટલે આપણે એમ થાય કે જો તમે હું ક્યાંનો ક્યાં પૂકી ગયો કે ભાઈ તમે ન્યા છો. ઘાણીના બળદ છે કિલોમીટર તો હાજે ઘટાય ગણતરી કરો તો ઘાણીના બળદના કિલોમીટર કેટલા હેલો હોય, ઘણો હેલો હોય, તો કઈ નહીં ન્યા છે. હા એટલે સારું, એટલું ધ્યાનમાં થોડીક ઠોકર વાગે ત્યારે વળી જોખું ઉડી જાય, આખું ખુલી જાય તો છે. એક નાનકડું વાર્તા આવે કે ઓલા સાંજે નાવિક હોય ને એ સાંજે કંઈક ભેગા થયા ને ઘૂંટડો પી ગયા, દારૂ પીતો અને પછી નશામાં બોટમાં બેસી ગયા. જાવું તો ક્યાંક પીએ, હા કે ભલે સમાયરા કરે, હૈસો કર્યા કરે. તે દી ઉગવાયો ને તો કે હજી કાં દેખાતું ન તો કોઈ પાછળ જઈ કે દોડો તો બાંધ્યું હું આજે દોડી ક્યાં આજે કાંઠેથી હતી કે નાંગર તો નાખેલું છે આખી રાત અલગા માર્યા. એને એમ કે આપણે તો ક્યાંના ક્યાં આગળ પોકી ગયા, ક્યાંય નહોતા ગયા. હજી નાંગરેલો છે જ, હવે હોળી ન્યા જ છે ભાઈ, એવું છે આમાં તો. એટલે ગુરુની વ્યાખ્યા, ગુરુ શબ્દ પણ અર્થપૂર્ણ. આપણે શાસ્ત્રો પ્રમાણે જોઈએ તો આપણા શબ્દોનો અર્થ થતો હોય. ગુરુ ગુકાર અંધકાર, રૂકાર અંધકાર નિવર્તક.
ગુકાર ને બે શબ્દોનો અક્ષરનો અલગ કરીને કહે કે ગુકાર એ અંધકાર અને રૂ શબ્દ પ્રકાશ, અંધકારને દૂર કરનારો. એટલે કે અંધકાર નિવર્તકત્વાત ઇતિ ગુરુ અભિધીયતે. એ જે અંધકાર અજ્ઞાનરૂપી દૂર કરે એટલે એને ગુરુ કહેવાય. એમ ગુરુ શબ્દનો આવો અર્થ કર્યો. તો બ્રહ્મવેતા એટલે કોઈ બીજું નહીં, પણ પોતે જ પોતાનો અનુભવ. કારણ કે આપણે એમ નહીં જે કે આત્મા અને પરમાત્મા એક છે, અભિન્ન છે. જીવ બ્રહ્મરૂપ જ છે, જીવ શિવરૂપ જ છે, જીવ ઈશ્વરમાં કોઈ ભેદ જ નથી. તો પોતે પોતાને જાણી લે એટલે એ ઈશ્વરરૂપ થઈ ગયો. એ તો એક તો હતા, પણ આ એક બ્રહ્મ વહી ગયો, દ્વૈતનો વહી ગયો અને પોતે અભેદ છે, સમષ્ટિ સાથે પોતે અભેદ છે. તો સમષ્ટિ રૂપ જ થઈ ગયો, બસ ટીપું સમુદ્ર થઈ ગયું. ટીપાનો ભાવ તો એ દેહ ભાવને લીધે ટીપું કહેવાય. દેહ ભાવ એ ટીપાપણું, પોતે ચેતનાથી તો અનંત છે, પણ પોતે દેહ માની લે એને આપણે ટીપું શબ્દ હારે હરખાવીએ ગઈએ. તો ટીપું દરિયામાં ભળી ગયું એટલે હું ટીપુની મર્યાદા પોતાને સમજાઈ ગઈ કે હું ટીપું નથી, આવો હું અનંત છું. પછી મર્યાદા જ અભિમાન છે, દેહ અભિમાન. તો એ મર્યાદા એ દેહ અભિમાન છૂટ્યા ભેગું એને થાય કે એ ટીપું સમુદ્રમાં મળી ગયું. એટલે અહીંયા આપણે આ તો વાતો કરવી પડે, પણ સમુદ્રમાં મળવાની વાત નથી. સમુદ્ર રૂપ જ હતો, પણ પોતે દેહ ભાવથી એક મોજું દરિયાનું પોતાને અલગ માને એવી વાત છે. એ કઈ દરિયાથી અલગ નથી, મોજું ને પાણીને કઈ અલગ નથી, પણ એક મોજાનો આકાર છે. તો આકારને લીધે મોજાને પોતાને એવો અમલ થાય કે હું જુદું, આ બીજા મોજા જુદા, અમે જુદા. તો એ હું એક આકારમાં મર્યાદા પોતાનો અહંભાવમાં જોડીને સ્વીકારી લીધી. પણ વાસ્તવિક રીતે તો એ જલરૂપ જ છે, ચૈતન્ય રૂપ બ્રહ્મરૂપ છે, અહીંયા કોઈ ભેદ નથી. હા, એટલે જ્ઞાન માર્ગને છે ને, જ્ઞાન માર્ગને બિંદુમાં સિંધુ સમાયું એમ કે, બિંદુમાં સિંધુ સમાઈ ગયું, ટીપામાં દરિયો સમાઈ ગયો એમ. એટલે આમ વ્યવહારિક રીતે કહીએ તો કોઈ કહે કે એ શક્ય નથી, એમ જ કહે ને ભાઈ, ટીપામાં આખો દરિયો કેમ સમાય? એ રીતે આ શબ્દો બધા કબીરની વાણી આવે કે બિંદુ સમાયા સિંધુ में वो तो जानत है सब कोई. બિંદુ સિંધુમાં સમાઈ જાય એ તો બધા સમજે, એ સ્વીકારી દે બધા. पर सिंधु समाया बिंदु में वो जानत है वेगळा कोई. એ તો કોઈક અનુભવી કહે કે ભાઈ એવું થઈ શકે. તમે એમ કહો કે સિંધુ બિંદુમાં ન સમાય એવું નથી, થઈ શકે. તો આ વાત છે, મૂળ એમાં કઈ બિંદુ સિંધુની વાત નથી, પણ તત્વથી તો એક જ હતા. બિંદુ સિંધુ કોઈ અલગ વસ્તુ નથી, પણ પોતાએ આવું એક મર્યાદિત માની લીધું. દેહ અભિમાનને જ આપણે બિંદુ પણ કહેવાય કે પોતે આવો આવડું છે, હું એક દેહની હારે જોડાઈને દેહ હું છું, હું આવડું મર્યાદિત છું. આ આકારને દેહના પોતાના આકાર માની લીધો, હું આવડો છું, હદ બાંધી લીધી. એ પછી બ્રહ્મવેતાના ઉપદેશ તો ધારો કે મળ્યો, ઉપદેશ આપણે સાંભળ્યો, આ બધું સાચું. પછીની વાત શું એ પછી આપણે શું કરીએ એ મહત્વનું છે. ઉપદેશ શ્રવણ કર્યો, આપણે ઉપદેશ પ્રાપ્ત થયો, પછી કે એકાંતમાં તેનું મનન કરવું. એકાંતમાં ન હોય તો સાંભળ્યા પછી પાછું ભીડમાં હોય તો એક તો આપણે હજી તો ઓલું ગયા તો નથી, અને ભીડમાં જાવ એટલે એ બધું પાછું ઓલા સંસ્કાર એક તો હતા ને પાછા બીજા, ઓલું જે થોડુંક ઉપદેશના સંસ્કાર એનું મનન ન કરું તો એ દ્રઢ ન થાય સંસ્કાર. એ બીજે જે ઉપદેશ હવા થઈ જાય, પૂછીએ તો આપણે ઘણી વાર ખબર પડે કે આપણે સાંભળ્યું તો બીજે જે પૂછીએ તો યાદ ન હોય કે હું વાતો થઈ હતી. તો એ દ્રઢ કરવા માટે એકાંતમાં રહીને મનન કરીએ. જે સાંભળ્યું, જે સમજાણું એના ઉપર ચિંતન મનન કરીએ એકાંતમાં રહીને. તો એકાંતનો મહિમા છે, કારણ કે હજી આપણે સ્થિરતા નહોતા આવી, એટલે ભીડભાડમાં અને સંઘમાં બીજાઓના પછી એ ચિંતન મનન હરખું થતું નહોતું, વિક્ષેપ થયા કરતો હોય. એટલે થોડો સમય પણ સાધક તરીકે આપણે એકાંત થોડુંક કાઢી લઉં, એટલું વ્યવસ્થા કરી લેવી, જેટલો સમય મળે એટલો સવાર સાંજ. અને જે કંઈ સમજાય જાણે એનું એકાંતમાં રહીને કરીએ. એકાંત, મૌન અને અંધકાર, આ ત્રણને શક્તિના સ્ત્રોત કીધા. એકાંતમાં રહેવું એ બહુ મોટી ઉપલબ્ધિ છે. એકાંતમાં એટલે પોતાની પાસે અંતે વાસ્તવિક એકાંત, બાહ્ય એકાંત છે ને એ એકાંત નહીં, આંતરિક એકાંત. કારણ કે અંતરમાં એક જ છે, ત્યાં બે છે જ નહીં. તો એ વાસ્તવિક એકાંત. ઇંગ્લિશમાં એને એલોનનેસ કીધું. લોનલી છે એ વ્યવહારિક છે. ભલે ને કે આજ તો હું એકલો એકલો કંટાળે ગયો, દી જાતો નતો, ઓહો
કોઈ આખી પાછી કરવાનું ન મળે જ એને એકલું રહેવું પડે તો હાન થાય તો એ બહુ હાલત ખરાબ થઈ જાય બિચારાને. આજે કંઈ કોક મળે કે ઓહો ભાઈ આજ તમારે હાલત કોઈ નહોતું ને આજે એકલો હું હવે એવો કંટાળો. તો એ જે બાહ્ય એકાંત છે એ તો કંટાળાવાળું છે, એમાં તો અભાવ જણાય, કોઈ ને હું એકલો. પણ વાસ્તવિક એકાંત જેને કીધું એ અંદરનો એકાંત છે. એ એકાંત મળી જાય તો જ્યાં હોય ને મોજ છે, કોઈને જરૂર નથી. આપણે પોતાની સાથે એ એકાંત. હા, જે એકમાં બધો અંત આવે, એ એકમાં બધું સમાયેલું, ત્યાં બે છે જ નહીં, તો એ એકાંત સાચું છે. તો એ જેને પોતાની જાત સાથે રહી શકે ને એને બહુ કોઈની જરૂર ન પડે. એમાં જ્યાં હોય ને એ રહી શકે. બાકી ન રહી શકે એને તો સજા થઈ પડે જો એને એક બી એવા માણસ બીજી કોઈ સજા ન કરાય. એને રૂમમાં કોઈ આજ તારે આ સુધી એક મળતો છે તો એવા માણસ એ મોટી સજા એ થઈ પડે, બીજી કઈ સજા ન કરાય. તો આ બધું આપણે જયારે અંતર્મુખ થાય પછી ગમે. આ ભીડભાડ ગમે નહીં. આ જ્ઞાનના સાધનમાં બધું આવે. લોક સંગ્રહ વિવિક્ત દેશ સેવિતમ અરતિર જન સંસદી. ગીતાજીમાં 13મા અધ્યાયમાં જ્ઞાનના 20 સાધન કીધા ને, એમાં આ પણ કીધું. વિવિક્ત દેશ સેવી. વિવિક્ત એટલે એકાંતમાં રહેવું. વિવિક્ત એટલે એકાંત, કોઈ ન હોય, ભીડભાડ એકલા, એવી શાંતિ. તો વિવિક્ત દેશ સેવિતમ અરતિર જન સંસદી. સંસદ એટલે જ્યાં ભીડભાડ હોય, ભેળા માણસનો સમૂહ ને સંસદ કીધું. અરતિ એટલે આ બેયમાં એને અરતિ હોવી જોઈએ, એટલે કે ગમવું ન જોઈએ તો હાચું. એને જો હજી ગમતું હોય અથવા તો આ એકાંત દેશ ન ગમતો, ભીડ ગમતી હોય તો એ બરાબર નહીં. એને આમાં અરતિ હોવી જોઈએ. એ ભીડ બહાર એને ભલે જવું પડે, વ્યવહાર એ બરાબર, વ્યવહારમાં હોય તો જવું પડે, પણ જો ગમતું હોય તો એ ખામી છે. આ ન ગમતું હોય જવું પડે તો વ્યવહારની વાત, તો જવું પડે. આપણે ન ગમે તો એ જવું પડે ક્યારેક, વ્યવહારમાં રહેવું હોય તો. હાવ તો ટાળી ન થતું, પણ એમાં જો ગમતું હોય ભેદભાવમાં તો હજી આપણામાં તો ખામી છે. અને વિવેક દેશ ગમતો હોય ને ઓલું ન ગમતું હોય એ એને સાધન કીધું. એવું આપણામાં હોય તો આપણે બરાબર સંગત આ ખામી છે થોડીક, એમાં પણ ખ્યાલ આવી જાય. એ સાવધાન રહેવું જોઈએ આ માટે. એટલે કીધું પછી એકાંતમાં તેના મનન વડે, અને પછી એ મનનથી જે કંઈ થોડું આપણે સંસ્કાર કર્યા સમજાણું એ પ્રમાણે રહેવું. બ્રહ્મના નિરંતર ધ્યાન આદિ વડે પ્રાપ્ત થાય. આ બધું ધીરે ધીરે મનન વડે સમજાય કે આપણે વાસ્તવિક આ નહીં ને હું આ છું એવું થોડુંક સ્થિર થાય. તો પછી જે હું છું એ સમજાણું એમાં સ્થિર રહેવાનો પ્રયાસ કરો. ભલે મન પાછું વહી જાય, સ્થિર રહેવાનો અહીંયા સતત પ્રયત્ન કરતો રહેવાનો. પોતે પોતામાં રહેવું, પોતે પોતાની સાથે રહેવું, બસ એ જ સ્થિતિ છે. વૃત્તિ પોતામાં જ રહે તો એ જ આત્માના પુસ્તક જ છે. પોતે પોતાના આમે પોતે જ છે. પોતાના જો ધ્યાન છે એમાં કોઈ બીજો નથી. સેલ્ફ અવેરનેસ કીધું એમાં. પોતે પોતાનું સ્મરણ રહે, પોતાનું સ્મરણ સતત રહે, એ ધ્યાન છે. બે નથી રહેતા. એ જે જાગૃતિ છે એ જ આપણું સ્વરૂપ છે. ચેતના છે એ જ હોશ છે. તો હોશ આપણે કે હોશ પ્રતિ હોશ એમ કહેવાય, કાં તો અવેર ઓફ અવેરનેસ એવું કહે કે જાગૃતિ સભાનતા પ્રત્યે સભાન રહેવું. સભાનતા આપણું સ્વરૂપ છે. જાગૃતિ હોશ આપણું ચૈતન્યને લીધે જ આપણે હોશ છે ને. આ બધા એનો હોશમાં છે એટલે જણાય બધું. બે હોશ હોય તો થોડો ખબર પડે. એ હોશ આપણું સ્વરૂપ છે એટલે આ બધું અંદર બહાર બધું થઈ રહ્યું અને આપણે જાણી લઈએ, આપણે ખબર પડે કે આ બધું છે. એ જે હોશ છે એ આપણું સ્વરૂપ છે વાસ્તવિક છે. એટલે ધ્યાનમાં ધીરે ધીરે આ હુંનો વિચાર કરતા કરતા અંદર ઉતરીએ ને તે પોતાનું જ અનુસંધાન થાય. તે પોતે જ પોતાનું સ્મરણ, પોતે જ પોતા પ્રત્યે સભાન. સભાન તો આપણે છે પણ બીજા પ્રત્યે સભાન છે. આપણું વિષય પ્રત્યે સભાનતા છે, પોતા પ્રત્યે સભાનતા નથી. સંસારરૂપ બંધનથી મોકળા થવા માટે વિવેકીએ પોતે જ પ્રયત્ન કરવો જોઈએ એમ કહે છે. આ બધું કરવાનું આખરે એ આપણે જ છે. તસ્માત સર્વ પ્રયત્નેન ભવબંધન વિમુક્તિએ સ્વેરૈવ યત્નઃ કર્તવ્યો રોગા આદિ પંડિતે. એટલે કે હે સર્વ પ્રયત્ન કરવામાં સમર્થ. અહીંયા આ બધું અટાણા સુધી બોલ્યા, ગુરુ બોલ્યા, ઓલા શિષ્યના પ્રશ્નો હતા ને, મુક્તિ ને મોક્ષ ને આ બધું શું છે ને,
બંધ શું છે ને આ બધા પ્રશ્નો એની કર્યા હતા. એના અનુસંધાનમાં ગુરુ આ બધા ઉપદેશ આપે કે અહીંયા એ શિષ્યને સંબોધન, જે પ્રશ્ન કરતાને સંબોધન કહે કે હે સર્વ પ્રયત્ન કરવામાં સમર્થ, એટલા માટે સમજો એ રોગ આદિની પેઠે સંસારરૂપ બંધથી અત્યંત મોકળા થવા માટે પોતે જ યત્ન કરવો જોઈએ. અને પ્રયત્ન કરવામાં આપણે સમર્થ છે. પ્રયત્ન કરીએ તો કંઈ ખણ રોકે કોઈ? સમજતા તો છે ભગવાને મનુષ્યને, એ તો આપીશ, કરી શકે પ્રયત્ન. ન કરીએ બીજી વાત છે, પ્રયત્ન દી રાત કરીએ તો એ પ્રયત્નની દિશા બદલાઈ જાય. આપણે વ્યવહારિક જગતના વિષયો પ્રત્યે એ પ્રાપ્ત કરવાના પ્રયત્નો હતો તો અહીંયા પ્રયત્નો આપણે કરી શકીએ. થાય અને સમજાણા પછી પ્રયત્નો થાય, ચાલુ થઈ જાય પ્રયત્ન. આપણે જેવું અહીં બહારનું કંઈક જોતું હોય ને સમજાય કે આ મેળવો છે, ન ચાલુ થઈ જતા. બ્રેક જ લાગતી રહે પછી તો વિચારે એ જ ને, રાત દી નિંદરે ના આવતી, આ કેમ મળી જાય ને આને હું કેમ મળી જાય, એ મથામણ જ હાલતી હોય. આ પૂરું કરીને એક પછી કરીએ તો વચમાં વળી કંઈક આ ગડબડ થાય. હમણાં આ પૂરું કરે આપણે આ મોજ છે, કોઈ આપણે કહેવાનું નથી કે એટલા બધું પૂરું કરવું ભાઈ ભાવ એકડો હોય. એટલે નિરાંત એ ચર્ચા કરું કારણ કે બધા પ્રશ્ન જ છે ને, એ તો પ્રશ્નોને ભેગા પ્રશ્ન જ રહે જ્યાં સુધી આપણે સમાધાન થાય. એ સમાધિ જ સમાધાન છે. સમાધિ એટલે પોતાના સ્વરૂપમાં સ્થિત થવું, એ સમાધિ છે. અને ત્યારે બધા પ્રશ્નોનો અંત આવે, એ જ સમાધાન. હવે કોઈ પ્રશ્ન ન રહ્યો, પ્રશ્નો ન રહે. બાકી ન જાણ્યો એટલે જ પ્રશ્નો છે ને બધા, એટલે તો પ્રશ્નો ઊભા થાય દિવસ રાત. એક પ્રશ્ન સમાધાન કે 10 બીજા ઊભા થાય. પ્રશ્નનો કોઈ અંત જ નથી આવતો આપણે તો. અહીંયા કહે કે શિષ્યએ પૂછેલા પ્રશ્નને સદગુરુ એને શ્લાઘા કરે છે, એટલે કે એને વાત કરે કે યસ્વ આદ્યકૃત પ્રશ્નો વર્યા શાસ્ત્ર વિન્મત સૂત્ર પ્રાયો નિગૂઢાર્થો જ્ઞાતવ્યસ્ય મુમુક્ષુભિ. શિષ્યને ગુરુ કહે કે તારા પુણ્ય કર્મોના ફલોનો ઉદય થવાથી હમણાં તે જે પ્રશ્ન કર્યો તે ઘણો શ્રેષ્ઠ છે. પ્રશ્ન કરે ને તો એને કીધું કે તારા કંઈક પુણ્યનો ઉદય થયો કે તને આવો પ્રશ્ન એક કહું છું. આપણે તો પ્રશ્ન આના હોય બધા, સંસારના પ્રશ્નો હોય. આવો પ્રશ્ન શું છે? આ બંધ શું છે, મુક્ત કેમ થવું ને અજ્ઞાન શું છે ને આ બધું શું છે, એ સાચા પ્રશ્ન. એ વિવેકની કંઈક જાગૃતિ, પુણ્યનો ઉદય થયો તો આવા શું છે, આ કે સંસાર શું છે ને હું કોણ છું ને આ દુઃખ શું કામ આવે ને આનંદ કેમ પ્રાપ્ત થાય ને આવા પાછી જાગૃતિની નિશાની છે. એ જ પુણ્યનો ઉદય કે ભાઈ પુણ્ય સંચિત થતા આપણે શુભ કર્મ કરતા કરતા એક દિવસ એ પુણ્યના ઉદયથી જ આપણામાં આવો વિવેક જાગે. અને એટલે જ કીધું ને બીનું સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા વિના સુલભ નથી. રામ કૃપા છે એ ક્યારે? રામ કૃપા છે જ, પણ આપણો પુણ્યનો ઉદય થાય ત્યારે રામ કૃપા થાય. રામ કૃપાથી સાધુ સંતો સમાગમ થાય ને સાધુ સમાગમથી વિવેક જાગે. અને વિવેક જાગે તો સત્સંગત મુદુ મંગળ મૂળા, આપણા મંગળનું મૂળી છે તો આપણા જીવનમાં મંગળ આવે. બધું મંગળ થાય. મંગલાચરણ કયો, મંગળ કયો, એ શુભ મંગળ તો થાય. સોય સિદ્ધિ ફલ સબ સાધન ફૂલા. બસ એ જે પ્રાપ્ત થવું, મંગળ થવું, એ જ સિદ્ધિ, જીવનની પ્રાપ્તિ. કંઈ પ્રાપ્ત કરવા જવું પ્રાપ્ત થયું તો એવું થવું એ છે. બાકી આપણે સાધના કરીએ એ બધાને ફૂલ સમાન કીધા. સાધના જરૂરી છે, પછી તો ફૂલ હતા. ફળરૂપ અંતે પરિણામ તો સત્સંગથી પ્રાપ્ત થાય. આવરણ છેલ્લે એના આપણે એ સાધન હતા ને, ફૂલ હતું એ તો ઓલા નિષ્કામ કર્મ ઉપાસના કરી એટલે એ મલ વિક્ષેપ દૂર થયો. પણ આવરણ તો એ સત્સંગથી, એટલે કે સાધુના સંતના સમાગમથી થાય. સત્સંગ ખરેખર તો એને કીધો, સંતોનો સમાગમ એ જ સત્સંગ. તો એ થવાથી પછી અંતે ફળ પ્રાપ્ત થયું. ફૂલ સુધી તો આપણે આપણું પરિણામ, આપણે ત્યાં સુધી તો આપણો પ્રયાસ છે. નિષ્કામ કર્મ ઉપાસના એ બધું એ સાધકે પોતે કરવાનું હોય. માર્ગદર્શન ગુરુનું મળે પણ આપણે કરવાનું. હમણાં આપ્યું ને કે આ બધું કરવું પડે, હા કરવાનું હોય. આવરણ છે એ પછી બોધથી દૂર થાય તો એ સત્સંગ એ સાચો. તો એ ફૂલમાં અંતે પરિણામ ફળ લાગી ગયું, મંગળ, મુદિતા, જીવનમાં આનંદ પ્રસન્નતા આવી ગઈ. તો એ મુદિતા છે. એટલે અહીંયા શિષ્યને કહે છે ગુરુ કે તારા પુણ્ય કર્મોના ફલોનો ઉદય થવાથી હમણાં તે જે પ્રશ્ન કર્યો તે ઘણો શ્રેષ્ઠ છે.
આ પ્રશ્ન શ્રેષ્ઠ કહેવાય. કે એવો પ્રશ્ન ઉભે થઈ જ કે નિકાલે આવે ને કંઈક પ્રશ્નનો જવાબ મળી જાય. કોઈક બે આપણે હમણાં જો એક પ્રશ્ન વાંચતો હતો ફેસબુકમાં, સોક્રેટિસનો કંઈક નાનો એવો એનો કોટ હતું કે તમને પ્રશ્ન થાય તો સંકોચ શરમ ન રાખવી, કે પૂછી લઉં. કોઈ એવા યોગ્ય મળે ને તો પ્રશ્ન પૂછવામાં સંકોચ કે ન રાખવું. પૂછ્યો તો જ તમે પ્રાપ્તિ થાય, પૂછ્યા વિના તો કંઈ પ્રાપ્તિ નથી થવાની. તો તમારા પ્રશ્નોનું સમાધાન થાય, એવું એનો કહેવાનો તારીખ. એટલે પ્રશ્ન થાય તો કરવો જોઈએ, કારણ કે પ્રશ્નનો તો આખરે પ્રશ્નોનું સમાધાન માટે જ આપણા પ્રયાસ છે ને આ બધું કરીએ. અને પ્રશ્ન થાય, આવા પ્રશ્ન થવા એ તો શુભ છે. એ જ પ્રશ્ન જ આપણને સમાધાન તરફ લઈ જાય ધીરે ધીરે. બાકી તો ગુરુજી કહેતા એ કે એક જગ્યાએ હું સત્સંગ ગયો હતો ને, તો પૂરું થયું એટલે ભાઈ ઉભા થયા. બાપુ કે રાવણનો ઓલો મામુક હવો કોણ હતો? એ તમને ખબર છે? કે આવા પ્રશ્નો થાય. ગુરુજી કે ના, મને કે ખબર નથી. તો કદાચ ખબર ન તને કહું તો એ પ્રશ્નનો એનો જવાબ મળવો કે તમારું શું કલ્યાણ થાય છે. રાવણનો બાપ કે રાવણનો આતો કે રાવણના હગા ફલાણા કોણ હતા, એવા પ્રશ્નો આપણાથી ના આપણે શું પ્રાપ્ત થાય? કદાચ કે આગળ ને શાસ્ત્ર કઈ બધા જાણવાને એક એક શબ્દ આ બધા નામ ને એ કઈ જરૂરી નથી. એમાંથી સાર લઈ લ્યો એને ભરી દો, એને તો મૂકો, એમાંથી તો સાર લઈને મૂકી દેવાના છે એ બધા. એને બદલે આપણે આવા અટવાયા કરીએ તો પ્રશ્ન પણ કંઈક યોગ્ય હોય તો આપણું એમાંય કલ્યાણ થાય, આપણે કંઈક પ્રાપ્ત થાય. અહીંયા કે એ શાસ્ત્ર જાણનારોએ સ્વીકારેલો આવા પ્રશ્ન એમ કે શાસ્ત્રના જાણકાર છે ને આવું સ્વીકારેલો છે. સૂત્ર જેવો એટલે થોડા શબ્દો વાળો ને ગંભીર અર્થ વાળો. બધા શબ્દો એવા શબ્દો તો થોડા હોય પણ એનો અર્થ ગંભીર થતો હોય. અત્યંત ગુપ્ત અર્થવાળો અને મોક્ષની ઈચ્છા વાળાઓએ જાણવા જેવો છે. મોક્ષની ઈચ્છા વાળા હોય એને જાણવા જેવો છે આ પ્રશ્ન. તો હવે તે પ્રશ્નોના ઉત્તરો સાંભળવા માટે સાવધાન મનવાળા થવાનું શિષ્યને કહે. ત્યાં સુધી આ બધી વાત કરી ને હવે કે તે તારા પ્રશ્ન કર્યા એને જવાબ પ્રત્યુત્તર સાંભળવા માટે તું સાવધાન થઈ જાય, ગફલત ન કરતો. જે સાવધાન હોય તો સંભળાય ને, કરતા આપણે બેઠા હોય આપણે આંખું ખુલી હોય, કાન ખુલ્લા હોય, પણ મન ક્યાંક બીજું હોય તો કઈ અંદર ન પ્રવેશે. યાદ નહીં, સંભળાય નહીં. ઢોલ વાગતા હોય તેને સંભળાય. ત્યારે જોજો આપણું મન ક્યાંક ખોવાય ન થાય. બાજુમાં ગમે એટલો ઘોંઘાટ ઢોલ વાગતા આપણે ખબર ન હોય, ખોવાઈ ગયા હોય. આપણું જ્યાં મન હોય ને, મન ન હોય તો આ ઇન્દ્રિયો કઈ કામ નથી કરતી. કાન થોડા બંધ કરી રહ્યા, કાન તો ખુલ્લા હોય છતાં હું કામ નથી સંભળાતું કે મન ત્યાં નથી. મન એમાં જોડાય તો જ વિષયનું જ્ઞાન ઇન્દ્રિય કરી શકે. ઇન્દ્રિયની જુદી સત્તા નથી. એટલે મન ન હોય તો એ જ આપણે બેઠા હોય, સાંભળતા હોય, પણ આપણું મન ક્યાંય બીજે હોય તો ઇન્દ્રિયને એ જ્ઞાન નથી થતું, સંભળાતું નથી. એટલે સાવધાન થવાનું કે સાવધાન થાવ, એકાગ્ર થાવ, તત્પર સાંભળવા માટે. શુણુસ્વા અવહિતો વિદ્વન્યમ અન્યા સમુદીર્યતે તદેત શ્રવણાત સદ્યો ભવબંધાત વિમોક્ષ્યસે. કે હે પદોને અને પદોના અર્થોને જાણનાર, એટલે કે જે પદ છે કોઈ આ શબ્દો આતે તો એનો અર્થ શું છે એવું તું જાણનાર એમ કહે છે એને. એવો કંઈક વિવેક હોય તો જ આ શબ્દો અને અર્થ અને પ્રશ્ન ઉભા થયા ને. થોડું એને કંઈક શબ્દો વાંચ્યા હોય, ક્યાંક સમજાણું હોય તો જ પ્રશ્ન ઉભા થાય કે વાસ્તવિક આ શું છે જગત આપે. તો એને કહે કે તને આવું કંઈક પદનો અર્થ જાણનાર મારા વડે જે બંધ તથા બંધનો હેતુ અને મોક્ષ તથા મોક્ષનો હેતુ સ્પષ્ટ રીતે કહેવાય છે તે તું સાવધાન વાળો થઈને સાંભળ. હવે તારા પ્રશ્નનો જવાબ હું આપીશ કે ભાઈ બંધ શું છે. અહીં એ પ્રશ્નોમાં આ જ હતું, બંધ શું છે, મુક્તિ શું છે, એવા પ્રશ્નો કે એક તો મારા વડે એટલે હું જેને આ બધું કહીશ તો તું સાંભળથી સાંભળ. એક તો હું કહીશ તો કે બંધ અને એને હેતુ. આપણે કે બંધન છે સંસાર, તો બંધન છે ભાઈ. તો બંધ શું છે એક તો એ સમજવું પડે, અને હેતુ એટલે કે એનું કારણ શું. એનું કારણ તો કંઈક હોય ને, તો એ બંધનું કારણ શું છે.
તો એ બધું હું તને કહીશ તારા પ્રશ્નનો જવાબ દઉં. અને પછી મોક્ષ ને મોક્ષનો હેતુ બે વસ્તુ છે, એક બંધ અને બધુંનું કારણ, બીજી બાજુ મોક્ષ ને મોક્ષનો હેતુ. આને ચતુર્વ્ય કીધો. શાસ્ત્રો બધા આ ચાર શબ્દો ઉપર રચાણા, એટલે આને શાસ્ત્રોમાં ચતુર્વ્ય શબ્દ કીધો. એમાં શબ્દો જુદા છે. હે અને હે હેતુ, હાન હાનો પાય, એમ શબ્દો વાપર્યા અહીંયા. હે એટલે ત્યાજ્ય. ત્યાજ્ય શું છે? બંધ, દુઃખ. આપણે એમાંથી છૂટવું ને. ત્યાજ્ય તો એ જ છે, જે દુઃખ હોય, બંધન કરતા હોય, એને આપણે એમાંથી છૂટવું છે. તો એક તો એ બંધ છે, ત્યાજ્ય, આપણે ન ગમતું એવી વસ્તુ છે, પણ એ કારણ ન જાણીએ ત્યાં સુધી કેમ દૂર થાય? તો હેતુ એટલે કે હે ને હે નો હેતુ એટલે કંઈક કારણ જાણો, કે હે એટલે કંઈક આપણે ન જોતું એવું જીવનમાં છે, કારણ ગમતું ન, આ બંધન દુઃખ બધું છે, પણ એનો હેતુ તો જાણવો પડે ને. રોગનું નિદાન ન થાય તો દવા શું થાય? નિદાન વિના તો દવા ઔષધિ કંઈ કરવાનું કંઈ રહેતું નથી ને. કદાચ એમને પછી આપે આડેધડ ટોટા બીમાર પાડી તો વધારે નુકસાન કરે. તો હેતુ, હેતુ પછી કે હાલો દુઃખ છે તો દુઃખનું કારણ શોધી કાઢો. દુઃખનું કારણ શું છે? કારણ ન જાય ત્યાં સુધી તો દૂર ન થાય દુઃખ. તો કારણને અવિદ્યા અજ્ઞાન કીધું. અવિદ્યા અજ્ઞાન એનું કારણ છે. તો અવિદ્યા મૂળમાંથી અજ્ઞાન એટલે કે દેહ ભાવ, શરીર ઊંચું, ભ્રમ ન જાય, પોતાના સ્વરૂપનું જ્ઞાન ન થાય ત્યાં સુધી આ બધા આપણે ન ગમતું બધું છે, પણ જાય નહીં ત્યાં ત્યાજ્ય. પછી કે હાલો આ દુઃખ તો ગયું અથવા બંધન ગયું, પણ જે હાન અને હાન ઉપાય એટલે કે જે આપણે દુઃખની નિવૃત્તિ તો કરવી, હાલો નિવૃત્તિ થઈ, પણ સામે કંઈક પ્રાપ્ત કરવા જેવું સુખ આવું જે આપણે ઈચ્છીએ છીએ એવું સુખ છે કોઈ? એ ખોજ કરી. અને એ સુખ હોય તો એની પ્રાપ્તિ કેમ થાય? અહીંયા દુઃખ દૂર કરવું તો એનો ઉપાય શોધો, અને સુખ પ્રાપ્ત કરવું તો એનો ઉપાય શું? એનો હાન, હે ને હાન બે શબ્દોનો એકને નિવૃત્ત કરવું, છૂટવું એટલે એનો ઉપાય. અને આ બાજુ એ પરમાનંદ પરમ સુખની પ્રાપ્તિ કરવી હોય તો એનો શું ઉપાય? તો એમ કહે કે આ ચાર મૂળ મુદ્દા આ જ છે. બસ પછી અનેક શાસ્ત્રો રચાણા હોય આ રીતે, પણ મૂળ મુદ્દો તો એ જ છે, પાયાનો પ્રશ્ન આ જ છે. બસ પછી ભલે ગમે એટલા શાસ્ત્ર એની પાછળ રચાણા હોય, સમજાવવા જુદા જુદા મત સંપ્રદાયો, જુદા જુદા મહાપુરુષે જુદી જુદી રીતે વ્યક્ત કરીએ એના ઉપાયો, એ જ આપણા સંપ્રદાયો અને જ્ઞાનના સાધનો અનેક બતાવ્યા. તો એ પછી એનું ઉપાયો એ બધા ગણાય છે. આપણે એટલે તો જુદા જુદા યોગ માર્ગ બતાવ્યા, જુદી જુદી સાધના પદ્ધતિઓ બતાવી, અંતે યોગ જે એકતાનો અનુભવ, ભગવાન બ્રહ્મનો સાથે અભેદનો અનુભવ કરવા માટે, તો એ ઉપાય ઘણા છે. પણ મૂળ મુદ્દો આ કે આને માટે જ પાયાનો પ્રશ્ન આ છે. એટલે એને કે તું સ્પષ્ટ કરીને કહેવાય છે તે તું સાવધાન વાળો થઈને સાંભળ. તે આ ઉત્તર સાંભળવાથી તું શીઘ્ર સંશય આદિથી રહિત થઈ સંસારરૂપ બંધથી અંત્યત મુકડો થઈ જશે. કે તું આ સાવધાન રીતે સાંભળીશ ને, અહીંયા શ્રવણનો મહિમા કીધો. જો આપણે મલ વિક્ષેપ દૂર થઈ ગયા હોય ને આપણે સ્થિતિ એવી અધિકાર હોય તો પછી આ બધું આ શ્રવણ જ મોટું કામ કરે. શબ્દો જગાડી દે, શબ્દો જગાડી દે. જૈનોમાં એને શ્રાવક કીધું. શ્રાવક અને સંન્યાસી અને એ લોકો સાધુ કીધું. એટલે સાધુ એક રીતે જોઈએ તો શ્રાવક એ બાહ્ય રીતે જોઈએ તો શ્રાવક એમ કે થોડોક નીચો, અને જેને સંન્યાસ દીક્ષા લીધી સાધુ થયો સાધક એ થોડોક ઊંચો દેખાય. પણ બુદ્ધના એક શિષ્ય હતા, બુદ્ધના બધા સાધુઓ જે દીક્ષા લઈને આવે કે ઓલા પાસે જાય શ્રાવક, એ સંસારી હતો. શ્રવણ તો તેને દીક્ષા સંન્યાસ નતો લીધો, પણ શ્રાવક હતો. એટલે કે શ્રવણ કર તો વિમલ કીર્તિ કેવું કંઈક તો બધા એને જાય એટલે ત્યાં મોકલે. તો એમ થાય કે અમે તો સંન્યાસી ગૃહસ્થ છે, ત્યાં શું મોકલતા એવા પાસે મોકલે છે. અમે તો કંઈક ઊંચા છે એનાથી, સંન્યાસી છે, લુગડા એટલે થોડોક એનો ભાવ ને તો ત્યાં મોકલે. તો ન ગમતું હોય તો જવું પડે. એમ થાય કે કીધું ચાલો જાય, એ કે તું એકવાર એને મળી આવજે, એ વખતે તેમ જાત મળી આવજે, એટલું કહે બસ, બીજું કંઈ નથી. એને ખબર નહીં જાય એટલે તો કંઈક ને કંઈક એને અનુભવ થાય. એટલે હવે એક એનો શિષ્ય જાય તે આપણે તો સામાન્ય રીતે જાય તો વ્યવહારની વાતો એવી કંઈક પ્રશ્ન કરીએ ને, તમે કેમ છો ને તમારું સ્વાસ્થ્ય કેમ છે. હવે એની ઉંમર મોટી હતી, ઉંમર મોટી હતી એટલે અહીંયા જાતા પ્રશ્ન કરીએ તમારું સ્વાસ્થ્ય કેમ છે કે બાપુ.
એટલે સીધું એની તો ફાયરિંગ ચાલુ કર્યું. એ કે જે સ્વસ્થ હોય એ કોઈ દી અસ્વસ્થ ન થાય, ને અસ્વસ્થ હોય એ કોઈ દી સ્વસ્થ ન થાય. તો હું આત્મા છું, આત્મા કોઈ દી અસ્વસ્થ થતો નથી, અને આ દેહ છે એ અસ્વસ્થ છે, એ કોઈ દી સ્વસ્થ ન થાય. હજી તને એ ખબર નથી લાગતા કે એટલે એ ચૂપ થઈ ગયો ને સારા મને ધીરે કઈ આવતો જ એ કે બાપુ મને તો આવું કીધું. ત્યારે સમજાણું કે ભાઈ તું સ્વાસ્થ્ય કોના સ્વાસ્થ્યને પૂછ? જો મારો પૂછતો હોય તો હું આ દેહ નથી, હું તો આત્મા છું, તો હું કોઈ દી હું કદાય સદાય સ્વસ્થ જ છું. એટલે કે હું મારા સ્વરૂપમાં છું. સ્વરૂપથી કોઈ દી વિચલિત થવાય? આત્માથી કોઈ વિચલિત થઈ કે ન થઈ કે? આત્મા સદાય સ્વસ્થ છે, એટલે કે પોતામાં સ્થિત છે. સ્વસ્થ, સ્વસ્થ એટલે સ્વમાં પોતાના સ્વરૂપમાં સ્થિતિ. સ્વસ્થનો અર્થ આવો થાય. આપણે વ્યવહારમાં ભલે સ્વાસ્થ્ય શબ્દ વાપરે, પણ આધ્યાત્મિક રીતે સ્વાસ્થ્ય શબ્દ ઊંચો છે. સ્વમાં સ્થિત એ ખરું સ્વાસ્થ્ય. અને દેહ છે એ તો અસ્વસ્થ છે, એ કોઈ દી સ્વસ્થ થઈ શકે નહીં. દેહ કોઈ દી એની સ્થિતિ જ નથી. એ તો ક્ષણે ક્ષણે નથી રહેતો, એ તો નાશવંત છે. ક્ષણે ક્ષણે નાશ પામેલી એની સ્થિતિ શું? એની સ્થિતિ જ નથી. વાક્યમાં એનું કોઈ અસ્તિત્વ નથી. તો એના વિશે તું તો પૂછો આ દેહ વિશે, તો દેહ થોડો કોઈ દી સ્વસ્થ હોય કે? કે તને આ સારી રીતે તું સાંભળીશ, તો એ સાવક હતો. એટલે કે જેને અધિકારીઓ હરખું શ્રવણ કર્યું હોય તો એ એટલા માત્રથી જાગી જાય. શ્રવણથી જાગી જાય. શ્રવણી સાંભળવું ખાલી નથી, ખાલી કાનથી શબ્દો સાંભળી એવા નથી. ત્યારે કોઈ શબ્દનો અર્થમાં ન પડતા હોય, સારું નરસું નહીં, ફક્ત શ્રવણ થતું હોય, કોઈ જજમેન્ટ ન હોય ને, ખાલી આ શબ્દ કયો પાછું સાંભળતા હોય તો એનો વિચાર કરવો એવું નહીં. ખાલી બસ સાક્ષી ભાવે શબ્દો સાંભળતા હોય એને શ્રવણ કીધું. તો સંસારો બંધથી તું મોકળો થઈ જાય. પછી કે વૈરાગ્ય આદિના જ્ઞાનના હેતુઓને કહે છે કે આ વૈરાગ્ય આદિ જે કંઈ જ્ઞાનના હેતુ છે એના વિશે થોડી આગળ ચર્ચા કરે. તો આપણે કાલે છેલ્લો દી આગળ આપણે જ્ઞાનના અને વૈરાગ્યની વાતો કાલે કરીશું. થોડીક પોલાભાઈ પ્રશ્નો છે તો આપણે એ ચર્ચા કરી. આખરે આપણે પ્રશ્નના સમાધાન હતું બે ભેગા થયા, હવા પાંચ થવા આવ્યા, તો આપણે થોડુંક આગું પાછું થાય, પણ આપણે કોઈ ઉતાવળ નથી ને. ભાઈ ગૃહસ્થાશ્રમમાં છે તો હોય બધા પ્રશ્નો એટલે પૂછવા પડે. અમે બેઠા તો અમારે તો બહુ કંઈ ન હોય, તો હવે તમારે ક્યારેક હોય કંઈ મૂંઝવણ હાથે તો જવું હોય, કોઈક મોડું થતું હોય, કોઈકને આવે કંઈ કામ હોય. બોલા ભાઈ હવે મૂકો સભામાં તમારો પ્રશ્ન, તો કંઈક એના ઉપર વાત કરીએ, ચર્ચા કરીએ. બેઠા બેઠા બોલો ને, બેઠા બેઠા બોલો તો વાંધો નહીં, આરામથી. હા, તો એક એક કરતા કરીએ. આજે જેટલાનો જવાબ દે આપે, પછી કાલે, પછી જાજા એ તો આપણે એકાંતમાં આપણે બે જણા બેન વાતો કરીએ. એટલે હા, એટલે કહું કે હવે એકાદો રહ્યો ને તો આપણે પૂરો કરી નાખ્યો. એટલા ગયા હોય, હા, એટલા ગયા હોય તો પછી એક થોડો લાંબુ હાલી જાય. એટલા વયા ગયા તો એક જાય, એ એકલો રહ્યો નહીં શકે. એ તો જાજા હોય તો એકબીજાને સહારે રહ્યા હોય. ચેતનાનો અનુભવ થાય અને ચેતના જેટલા મળી જાય ને પછી મને કઈ ખ્યાલ રહેતો નથી. શરીરનો તો ક્યાંથી, અને ઘણીવાર એક બે વાર તો પડી ગયો ઉભો થવાનો. શરીર ભાવ છે ને આમ રહેતો નથી, પણ શરીર પ્રત્યે જાગૃતિ થાવો, અભાવ ન થવો જોઈએ, પણ એના સાક્ષી બની જવા. અહીંયા સાક્ષી શબ્દ વપરાણો કે શરીર તો આ રહેશે, કંઈ આપણું પ્રારબ્ધ છે ત્યાં સુધી દેહ થોડો જતો રહેવાનો છે. કંઈ જ્ઞાની છે એનો દેહ થોડો જતો રહ્યો, પણ હવે દેહ છે છતાંય પોતે દેહ નથી એવું સ્મરણ એને સતત રહીએ. એનું સ્મરણ રહીએ એટલે તને સાક્ષી કીધા કે આ દેહ છે એને દેખાય, આ દેહમાં બધું થાય જાણે, પણ એ જાણવા વાળો છે. દેહમાંથી પોતાને થાય એવું એને નથી કે મારામાં કંઈ નથી થતું, થાય દેહમાં, મનમાં, એને બધું થાય. પ્રારબ્ધ છે ત્યાં સુધી તો એને થાય, મંદાજા થાય, એને પ્રકૃતિનો આ બધા આવશે ભાઈ. એવું આપણે બહુ ન માનવું કે જ્ઞાની છે એટલે એમાં ન હોય એવું.
પ્રારબ્ધ હોય તો એમાંય બાહ્ય રીતે આપણી દ્રષ્ટિએ તો એમાંય દેખાય આવું કે એને આવું થાય, એનામાંય ક્યારેક એવા ભાવ જાગે, કંઈક બોલાઈ જાય, વ્યવહારે ક્યારેક આપણે વિચિત્ર લાગે એના, એ બધું હોય. પણ જાગી ગયા છે હવે એ બધું પ્રકૃતિમાં વ્યવહારે છે, એ પણ એના સાક્ષી છે. આપણે એમ જોઈએ ને એ જોવે. રામકૃષ્ણ પરમહંસની સ્થિતિ છેલ્લે કેન્સર થયું તો ત્યારે બહુ ખરાબ હતી સ્થિતિ, ગળાનું કેન્સર થયું તો શિષ્યો તો બિચારા દુઃખી થાય ને, બીજો કોઈ ઉપાય ન કરી શકે અને એને હાલત જોઈને દુઃખ થાય કે શું કરવું. એટલે બધાએ પછી કહે કે તો ગુરુજી કે તમે કાળી માતાને કે માતાજીને વિનંતી કરો ને આ દૂર કરે કે કહું તો દૂર તો કરે, પણ એ કે એ ભોગવાય અને હું તમે આ મારા શરીરને જો, હું એ શરીરને જોઉં બસ, શરીરમાં થઈ રહ્યું, મને કઈ નથી થતું. એ તમારે એવી પાછી ન કરે, એ ભોગવાય પ્રારબ્ધ છે તો ભોગવાય છે. પારે પાછો બીજો ધક્કો થાય વળી, બાકી ભોગવવાનું રહી જાય તો હમણાં ટાળી શકાય, કોઈ બાકી રહી જાય થોડુંક તો વળી પાછો શરીર ધારણ કરે, કારણ કે ભોગવા વિના નિવૃત્ત થતું નથી કર્મ. તો એ કે જ કે એ સત્ય છે પણ એ કરવાની જરૂર નથી, એ દેહ ભોગવી રહ્યો. તમને એ દેહ દેખાય, હું એ દેહને જોનારો છું, દેહથી અલગ છું હું. તો આવી કંઈક સ્થિતિ હોય સાક્ષી ભાવમાં. એટલે ગુરુજી કહેતા કે એવું નથી કે સંતો એટલે સંતે કદાચ ઓળીમાળી ના કરતા હોય, પણ એ ખબર છે ઓળીમાળી ના કરવા વાળો દેહ ને અહંકાર છે, હું નહીં, હું તો એનો સાક્ષી છું. શંકરાચાર્યજીને એક વાર થયું હતું કે બજારમાં જાતા હોય ને હાથી સામેથી કઈ ગાંડો આવ્યો, સ્વાભાવિક બધા આડાવડા થોડાક થાય તો શંકરાચાર્યજી થોડાક આડા થઈ ગયા તો કોકે મેણો માર્યો ને આપણે કોઈક રાહ જોઈને બેઠા હોય તો બ્રહ્મ સત્ય જગત મિથ્યા કર્યા કરે કે નજીકમાં એ કે હવે કે બધું બ્રહ્મ જ છે ને, હું કામ ભાગવું જોઈએ? કે હું ક્યાં ભાગ્યો, ભાગવા વાળો ભાગ્યો કે મારામાં ભાગવાનું કઈ આવવા જવાનું છે ને, એટલે કે સ્વરૂપમાં કઈ આવવા જવાનું છે એટલે કઈ ભાગવાનું છે, એ ભાગવા વાળો ભાગ્યો કે ભાગ્યો, દેહ ભાગ્યો. તો દેહને તે પ્રકૃતિનો અંશ છે, તો પ્રકૃતિગત એ રિએક્શન આવ્યું, એક્શનનું રિએક્શન પ્રકૃતિગત થયા કરે એમાંય. પણ અંદર એને ખબર છે કે હું ભાગતો નથી, આત્મામાં ગતિ નથી, ક્રિયા નથી, આવવા જવાનું નથી, એમાં કઈ છે ને. તો આવું છે ભાઈ, જ્ઞાનની રીત એ અનુભવ અંદરનો છે, બાહ્ય તો આપણે ખબર નથી, આપણે બાહ્ય જોઈએ ખાલી. તો આવું બધું આપણે થાય, શંકાઈ જાય કે તો એને આવું થાય, ભાગ્યથી એને મરવાનું બીજે નહીં લાગે. એ તો પ્રકૃતિના એક ગુણધર્મ છે, સ્વાભાવિક કઈ એક્શન થાય એટલે રિએક્શન પ્રકૃતિગત સ્વાભાવિક એમાંથી ઉઠતું હોય. પણ એને અંદર એને કઈ સ્પષ્ટતું નથી, એ જ સાક્ષી ભાવ છે. એ જાણે કે આ દેહ ભાગે, તો એવું કઈ બળજબરી કરે, સહજ સ્વીકારે, જે થાય એને સ્વીકારે ન હોય પછી એને એ ભાવ નથી કે આ ખરાબ છે મારું છે ને આ ન થાય તો હારું, આ થાય તો હારું. એવું તો નથી, જે થાય એમાં થાય, પછી આપણે હારા ન થાય ને આપણે ક્યાં ચિંતા છે? ફિલ્મ હારી હોય કે ખરાબ હોય તો ફિલ્મ છે જાણી દે, પછી આપણે શું એની ચિંતા કરવાની? આપણે એનાથી અલગ છે, દ્રશ્ય પડદા ઉપર આવીને જાય તો જોઈએ બસ. તો એવું છે. હા, વધારે સભાનતા, દરેક પ્રત્યે સભાનતા એની ખૂબ તીવ્ર થઈ ગઈ. હા, દરેક પ્રત્યે, શરીર પ્રત્યે, વિચારો પ્રત્યે, સૂક્ષ્મ ક્રિયાઓ પ્રત્યે એ સભાનતા છે ને. તો તે ધીરે ધીરે એ પણ જતું રહેશે. હવે બીજા વયા ગયા ને તે આપ વહી જાય, પ્રશ્ન સ્થિતિ થતી જાય ધીરે ધીરે. પણ એ ક્યારેક આપણે ઓલા અંદર આનંદ આવતો હોય તો આપણે એ તરફ હોય ને તો ક્યારેક આપણે આમાં કંઈક હાલવા ચાલવામાં કે કંઈક કરવામાં ક્યારેક એવું થઈ જાય. પણ વ્યવહારમાં હોય ને ત્યારે બાહ્ય એને સાક્ષી ભાવથી રહેવું, સાક્ષી ભાવથી રહેવું. હા, આપણે એકાંત હોય કંઈ ન હોય તો અંદર ઉતરી જાય, નહીતર સાક્ષી એટલે બહિર્મુખ રહેવું એટલે દેહને આ બધી ખ્યાલ લઈએ, વ્યવહારમાં ખ્યાલ લઈએ. કારણ કે આપણે અંતર્મુખ થઈ જાય તો પછી શરીર તાદાત્મ્ય તો રહેતું નથી. એટલે બાહ્ય વ્યવહારમાં હોય ત્યારે થોડું સભાનતા દેહ પ્રત્યે રાખવાની, પણ એ અંદરની સમજણ એ છે કે ભાઈ દેહને થઈ રહ્યું, હું દેહમાં જે થઈ રહ્યું એને હું જાણનારો છું. દેહની હારે તાદાત્મ્ય પછી ન થાય, પછી જાગૃત હોય તો એ દેહનું તાદાત્મ્ય પછી ને. ઓલું શરૂમાં તો આપણે ધ્યાન એકાગ્રતામાં સ્થિરતા આવતી જાય ત્યારે દેહનું તાદાત્મ્ય ન રહીએ, તો વળી પાછા બહિર્મુખ થઈને વળી કંઈક વ્યવહારમાં રહીએ તો વળી તાદાત્મ્ય પાછું ઊભું થઈ જાય. તો ધીરે ધીરે સ્થિતિ બન્યા પછી છે ને, પછી બધું કરતા હોય, વ્યવહારમાં રહેતા હોય, કે અંદરથી એની સમજણ તો ઠીક, અંદર અનુભવ એ રહેતો હોય કે આ બધું થઈ રહ્યું પણ હું કરતો નથી. અંદરથી એક
અકર્તાનો ભાવ એને રહીએ, હું કઈ અંદર એક સ્થિરતા ચાલુ રહીએ, દેહમાં થઈ રહ્યો ને અંદર સ્થિર હોય, અંદર સ્થિર હોય, એ સાક્ષી ભાવ. એને જ તો કીધું ગીતાજીમાં, કર્મમાં અકર્મ, અકર્મમાં કર્મ, એ બધું કરે છતાંય અકર્તા, બધાને હણી નાખે તો એ નિર્દોષ. તો એ ગીતાજીનો બોધ તો આ છે, અર્જુનને, કે આ બધાને તું લાખો હણી નાખી તો તને કઈ નહીં થાય. કારણ કે હણવાવાળો પોતે છે એવું માને તો થાય ને, બાકી હણાઈ રહ્યું એ હણવાવાળોના જે હણાઈ રહ્યું ને એ બધું ભાઈ એ પ્રકૃતિમાં બધું થઈ રહ્યું, પોતે તો નિર્લેપ છે, અકર્તા છે, કોઈ નિષ્ક્રિય ચેતના માત્ર છે. તો પછી બાહ્ય રીતે જોઈએ તો કરી રહ્યો યુદ્ધ કરે, મારામારી કરે, જે કરતો હોય, પણ એ પ્રકૃતિમાં થઈ રહ્યું, પોતે નહીં. તો એ ગીતાજીનો ઉપદેશ તો બહુ મહાન છે. કઈ માણસો સમજીએ કે નથી સમજતા તો કે કૃષ્ણ તો ત્રાસવાદી છે. આ બધા આ કઈ રહસ્યની વાત સામાન્ય માણસ માટે થોડી છે. નથી, ગીતાજીને સમજવી અઘરી છે. કૃષ્ણ વિશે એટલે બહુ આવું અજ્ઞાન સામાન્ય માણસોનું, યુદ્ધ કરાવ્યું ને આ કરાવ્યું, કૃષ્ણ તો આવું જીવન જીવતું હતું, આવું જીવન, ઘણા નિંદા ટીકા કરો. તો એ સ્થિતિ છે એ તો પૂર્ણતાની વાત છે. ત્યાં પછી આપણે ન અનુભવેને શું જાય. ગુરુજીનો ભજન હતો હમણાં જોતો તો એમાં એ જ કહ્યું કે આ બધી અનુભવની વાતો કોને કેવી છે. કોકી કે નુગરા સુગરા મળે તો વાતું કરીએ, નુગરા અને હું વાતું કરવી કે અનુભવની. તો કોક એવા ગુરુમુખી હોય જેને અનુભવ થયો એની આરે એકબીજા આપલે કરીને આનંદ કરે પોતાના અનુભવ. બાકી તો કેને કેવો જ્ઞાની પાસે આવી વાતો નથી થતી. એ તો કહે કે એ શબ્દોને એનો કઈ દોષ નથી, પણ હવે એને અનુભવ ન હોય એટલે બિચારા એ તો એ જ કે ને, આપણે એની પાસે શું અપેક્ષા રાખીએ. આપણે આરતી કરીએ. અખાનું આરતી છે ને એક પૂરતી જ આ સમજાય છે. બધા શબ્દો એ જ છે આપણા શાસ્ત્રોના જ બધા. થોડી આતી તને બ્રહ્મ સુરતા અને શૂન્ય ને આરતી કરું મારા હરિ ગુરુ રામ સંત, કાળા રે સર્વે ફંદ, છોડાવ્યા 84 ના બંધ, હરિ ગુરુ દેવની આરતી. આરતી કરું વારણા અને ધરું ચરણ કમલમાં ધ્યાન, સદગુરુને શીશ સોંપતા મને ભાસ્યો દેહાભિમાન, હરિ ગુરુ દેવની આરતી. મારું દયા દેહાભિમાન, હરિ ગુરુ દેવની આરતી. સદગુરુએ કહ્યું સાલમાં અને સમજાવી સઘળી રીત, જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ જે મને ભાસ્યું છે તુરિયાતીત, હરિ ગુરુ દેવની આરતી. મને ભાસ્યું છે તુરિયાતીત, હરિ ગુરુ દેવની આરતી. મનોભાવે ગુરુએ મહેર કરી અને સુખ આપા, અંતર ચક્ષુ મારા ઉઘાડ્યા, એજી મને ભાસ્યું છે બ્રહ્માકાર, હરિ ગુરુ દેવની આરતી.
મને ભાસ્યું છે બ્રહ્માકાર હરિ ગુરુ દેવની આરતી. સદગુરુની શોભા શું કહું અને મુખ સેવન વિન જાય. શિવ બ્રહ્મા જેની સ્તુતિ કરે એ જેના વેદ વિમલ જસ ગાય. હરિ ગુરુ દેવની આરતી. એના વેદ વિમલ જસ ગાય. હરિ ગુરુ દેવની આરતી. સુરતા શબ્દમાં જય ચડી અને વૃત્તિ પામી વિરામ. જન્મ મરણની ભેટડી હજી હું તો પામી છું પદ નિર્વાણ. હરિ ગુરુ દેવની આરતી. હું તો પામી છું પદ નિર્વાણ. હરિ ગુરુ દેવની આરતી. અખે પદ અવલોક્યો અને આ સદગુરુ કેરી ખોજ. અંતર આત્મો પોતાનો એ જીવાલો મારો વિલસ્યા છે પોતાની મોજ. હરિ ગુરુ દેવની આરતી. વાલો મારો વિલસ્યા છે પોતાની મોજ. હરિ ગુરુ દેવની આરતી. આરતી કરું મારા હરિ ગુરુ રામ સંત. ટાળા રે સર્વે ખંડ. એ છોડાવ્યા 84 ના બંધ. હરિ ગુરુ દેવની આરતી. હરિ ગુરુ દેવની આરતી. ચંદ્રશેખર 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 પાહિવામ. ચંદ્રશેખર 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 પાહિમામ. ચંદ્રશેખર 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 રક્ષમામ. ચંદ્રશેખર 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 રક્ષમામ. રામ રાઘવ રામ રાઘવ રામ રાઘવ પાહિમામ. રામ રાઘવ રામ રાઘવ રામ રાઘવ પાહિમામ. રામ રાઘવ રામ રાઘવ રામ રાઘવ રક્ષમામ. રામ રાઘવ રામ રાઘવ રામ રાઘવ રક્ષમામ. કૃષ્ણ માધવ કૃષ્ણ માધવ કૃષ્ણ માધવ
पाहि मां कृष्ण माधव कृष्ण माधव कृष्ण माधव पाहि मां कृष्ण माधव कृष्ण माधव कृष्ण माधव रक्ष मां कृष्ण माधव कृष्ण माधव कृष्ण माधव रक्ष मां सदा गुरु प्रभु सदा गुरु प्रभु सदा गुरु प्रभु पाहि मां सदा गुरु प्रभु सदा गुरु प्रभु सदा गुरु प्रभु पाहि मां सदा गुरु प्रभु सदा गुरु प्रभु सदा गुरु प्रभु रक्ष मां सदा गुरु प्रभु सदा गुरु प्रभु सदा गुरु प्रभु रक्ष मां सदा गुरु प्रभु सदा गुरु प्रभु हमारे शरणे છું પાહી નામ ભગવાન તમારે શરણે છું મારી રક્ષા કરો આ શબ્દનો અર્થ એ થાય. बोलिए सत्य सनातन धर्म की जय द्वारिकाधीश की जय रामचंद्र भगवान की जय पवन सुत हनुमान की सब संतन की जय सदगुरुदेव की जय. ओम नमः पार्वती पतये हर हर महादेव. धर्म की जय हो, अधर्म का नाश हो, प्राणियों में सद्भावना हो, विश्व का कल्याण हो, विश्व का कल्याण हो, विश्व का कल्याण हो.